હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અક્ષર ફૂડ. હું છું ગાયત્રી. આજે હું એકદમ સરસ મજાની તેવી ચીઝી પેનકેકની રેસીપી લઈને આવી છું, જેને તમે ઉપવાસમાં પણ ખાઈ શકશો અને બાળકો જો ઉપવાસ કરતા હોય તો તેને પણ ખૂબ જ મજા પડશે. અને તેને આપણે 2 ફ્લેવરમાં બનાવીશું. તો ચલો રેસીપી જોઈ લઈએ. તેના માટે મેં 5 મોટી સાઇઝના બટેકા લીધા છે, જેને 2 થી 3 સીટી આવે ત્યાં સુધી એકદમ સરસ રીતે બફાવા દઈશું. કુકરનું પ્રેશર એકદમ ઉતરી ગયા પછી તમે જોઈ શકો છો કે આ પ્રમાણે આખું ચપ્પુ અંદર જાય તે પ્રમાણેના એકદમ સરસ બફાયેલા બટેકા હોવા જોઈએ. હવે તેને મેસરના મદદથી એકદમ સરસ રીતે મેશ કરી લઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને પછી તેમાં હાફ ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરીશું. હું આવી રીતે તેને ફ્રેશ જ ક્રશ કરીને એડ કરું છું, જેની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. પછી તેમાં તમે હાફ ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી શકો. હું નથી એડ કરી રહી. અને 1 ટીસ્પૂન ઇટાલિયન સિઝનિંગ એડ કરીશું અને જો એ ના હોય તો તમે ઓરેગાનો પણ એડ કરી શકો. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તમારે જો આ પ્રમાણે મસાલા એડ ના કરવા હોય તો તમે તેને આપણે ઇન્ડિયન સ્ટાઇલમાં કોથમીર, લીલા મરચાં, આદુ વગેરે તમે જે ઉપવાસમાં ખાતા હોય તે પ્રમાણે મસાલા એડ કરીને પણ બનાવી શકો. પેનકેક બનાવતી વખતે તમારે એનું ખાસ ધ્યાન રાખવાનું કે આ મિશ્રણમાં કણીઓ ના હોવી જોઈએ. મને થોડી કણી લાગે છે તો આવી રીતે તેને હાથથી મસળીને તોડી નાખું છું. હવે આ બટેકાના મિશ્રણને શેપ આપવા માટે તેમાં આપણે લોટ એડ કરવાનો છે. તો તેના માટે મેં અહીં આપણે 5 બટેકા લીધા છે, તો 5 ટેબલસ્પૂન જેટલો આરારોટ લઈશું. હવે તેને મિશ્રણમાં એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. જો બાઇન્ડિંગ બરાબર ના આવે તો વધારે લોટ એડ કરી શકાય. તો કણી વગરનું અને સ્મૂથ એવું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે ચીઝી પેનકેક બનાવવા માટે અંદર આપણે ચીઝ એડ કરવાની છે. તો તેના માટે મેં અડધો કપ એમ કરીને 1 કપ મોઝરેલા ચીઝ લીધી છે અને તેમાં હવે હાફ ટીસ્પૂન જેટલો ઓરેગાનો એડ કરીને તેને મિક્સ કરી દઈશું. હવે મિશ્રણ હાથમાં ચોટે નહીં તેના માટે મેં હાથને પાણીવાળા કરી લીધા છે અને હવે કોઈ પણ એક નાનું વાસણ લઈશું, જેના મદદથી આપણે જે સાઇઝની પેનકેક બનાવી હોય તે પ્રમાણે મિશ્રણ લઈશું, જેથી કરીને બધી જ પેનકેક એક સરખી સાઇઝની બને. પછી તેને આવી રીતે આંગળી અને અંગૂઠાના મદદથી પ્રેસ કરતા જઈને શેપ આપીશું. મને તે નાની લાગે છે તો હું ફરીથી અડધા સ્કૂપ જેટલું મિશ્રણ લઉં છું અને તેને હવે આવી રીતે જ પોળો કરીશું. તેને હવે તમારે જે પ્રમાણે ચીઝી બનાવી હોય તે પ્રમાણે ચીઝ લઈશું અને તેને વચ્ચે મૂકીને ચારે બાજુથી આપણે હવે તેને બંધ કરી દઈશું અને અંદર હવા ના રહે તેનું ખાસ ધ્યાન રાખીશું. અને જે સાઇઝની બનાવી હોય તે પ્રમાણે આવી રીતે તેને પોળી કરીશું અને આવી રીતે આ પેનકેક બનીને તૈયાર થઈ ગઈ છે. તો આવી રીતે મેં મોટી સાઇઝની 3 પેનકેક બનાવી લીધી છે. તો હવે બીજા ફ્લેવરમાં આપણે પેનકેક બનાવીએ. તો હવે જે ચીઝ વધી છે તેમાં 1 ટેબલસ્પૂન ઝીણું સમારેલું લાલ કેપ્સિકમ એડ કરીશું અને 1 ટેબલસ્પૂન ગ્રીન કેપ્સિકમ એડ કરીશું અને 1 ટેબલસ્પૂન જેટલા એકદમ ઝીણા સમારેલા બ્લેક ઓલિવ્સ લીધા છે તે એડ કરીશું. હવે તેને મિક્સ કરી દઈશું. મને કેપ્સિકમ ઓછા લાગે છે તો ફરી તેમાં 1 ટેબલસ્પૂન ગ્રીન અને રેડ એમ કેપ્સિકમ એડ કરીશું. હવે એકદમ નાની સાઇઝની પેનકેક બનાવી છે તો હું ફક્ત 1 સ્કૂપ જેટલું જ મિશ્રણ લઉં છું. પછી તેને આવી રીતે પોળું કરીને તેમાં હવે કેપ્સિકમનું જે મિશ્રણ તૈયાર કર્યું છે તે હવે મૂકીશું અને સેમ ચીઝવાળી પેનકેક બનાવી તેવી રીતે તેમાં હવા ના રહે તેવી રીતે તેને બંધ કરી દઈશું. અને આ એકદમ ટિક્કીની સાઇઝની જ બનશે કારણ કે આપણે થોડું મિશ્રણ લીધું છે. 5 બટેકામાંથી 4 નાની અને 3 મોટી પેનકેક બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એક તવામાં થોડું ઓઇલ સ્પ્રે કરીશું અને પછી આપણે તૈયાર કરેલ પેનકેકને તેમાં આપણે સેલો ફ્રાય કરી લઈશું. થોડી વાર પછી તેને ફરીથી ટર્ન કરી દઈશું અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ મજાનો કલર આવી ગયો છે. તો આ પ્રમાણે બધી જ પેનકેક બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી થવા દઈશું.
તમે જોઈ શકો છો કે બંને બાજુ એકદમ સરસ મજાનો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે। તો હવે તેને એક વાસણમાં કાઢી લઈએ। તમે તેને એર ફ્રાયરમાં પણ બનાવી શકો। તેના માટે હું 400 ડિગ્રી પર 3 મિનિટ માટે એર ફ્રાયરને પ્રીહીટ કરી લઉં છું અને પછી તેમાં ઓઇલ સ્પ્રે કરી દઈશું અને જે નાની સાઇઝની મેં પિઝા ફ્લેવરની પેનકેક બનાવી છે તે હું તેમાં મૂકું છું। એકવાર 4 મિનિટ માટે થવા દઈશું અને પછી તેને ઓઇલથી ફરીથી સ્પ્રે કરીને ફરીથી 4 મિનિટ માટે એમ ટોટલ 8 મિનિટ માટે થવા દીધી છે અને આ પ્રમાણેની પેનકેક બનીને તૈયાર થઈ ગઈ છે અને આ પેનકેકને તમે ટામેટો કેચઅપ જોડે ખાઈ શકો। તો જો મિત્રો આપને મારી આ રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। મળીશું બીજી એક નવી રેસીપી સાથે। ત્યાં સુધી આવજો। થેન્ક યુ ફોર વોચિંગ।